વલસાડના અતુલ ખાતે સમસ્ત નાયકા સમાજ દ્વારા સમાજના વિવિધ પ્રશ્નોના મુદ્દે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું। આ બેઠકમાં સરકાર દ્વારા એક નોટિફિકેશન બહાર પાડીને આદિવાસીઓને સરકારી નોકરી આપવા માટે ચાર પેઢીના જાતિના દાખલા ફરજિયાત બનાવવામાં આવી રહ્યા છે તેનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો। જ્યારે આ બેઠકમાં નાયકા અને હડપતિ સમાજના શૈક્ષણિક સહિતની જાગૃતિના મુદ્દે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી। આજ રોજ જે મીટિંગનું આયોજન હતું કે ગુજરાત સરકાર દ્વારા જે ગેઝેટ બહાર પડેલું છે અનુસૂચિત જનજાતિ માટે, એમાં જે એ ગેઝેટમાં જે દાદા પરદાદાના જે જાતિના દાખલાઓ માંગે છે કે એમાં એ ગેઝેટની અંદર અમને એટલી જ સરકારને અપીલ છે કે એમાંથી અમને રાહત થાય એવી સરકારને અપીલ છે। અને દાખલા જે જાતિના દાખલા માંગ્યા છે કે દાદા પરદાદા એમના જે ડોક્યુમેન્ટો માંગ્યા છે એની અંદર અમારી કાસ્ટવાળા પાસે આ ડોક્યુમેન્ટો હોતા નથી અને છે જ નહીં। અમારો જે વલસાડ જિલ્લાની અંદર અમારા નાયકા સમાજ જે છે એની અંદર ઉજળિયાત એટલે કે આદિવાસી વધારે છે અને ભણેલા ગણેલા થોડા ઓછા છે અને આ બધા ડોક્યુમેન્ટો માંગ્યા છે સરકારે એ કદાચ નહીં જ હશે। તો સરકારને અમારી અપીલ છે કે આ જે ગેઝેટની અંદર અમને રાહત મળે એવી સરકારને અમારી અપેક્ષા છે। અને આવનારા દિવસોમાં નાયકા સમાજના નલ્લામાં નલ્લો માણસ બી સમાજને સપોર્ટ કરે એ માટે નમ્ર અપીલ છે કે આગળ આવો અને અમને સપોર્ટ કરો। ત્રણ જિલ્લાના આપણે વ્યક્તિઓ ભેગા થયા છે અને એમાં સમાજ જાગૃતિ માટે આપણે જે ઉત્કર્ષ કાર્ય કરવાનું છે, અત્યારે સમાજના જે ઉમેદવારો છે અને નોકરી માટે જે તકલીફ પડે છે અને એના માટે જે એ લોકો દાખલા માગે છે સરકાર કે ભાઈ તમારા જાતિના પ્રમાણપત્ર માટે ચાર પેઢીના પેઢીનામું, ચાર પેઢીના લિવિંગ સર્ટિફિકેટ, જાતિના દાખલા રજૂ કરવા। હવે આપણો સમાજ અભણ છે 80%, 20% ભણેલો ક્યાંથી લાવશે? હવે છોકરો નાનેથી મોટો થશે, ભણશે તો છેલ્લે એને નોકરી નહીં મળે દાખલાના લીધે। તો એના માટે આપણે સમાજ જાગૃતિ લાવવાની છે અને સમાજના દરેક ગામ ફળિયામાં જઈને આપણે દરેક વ્યક્તિઓને જાગૃત કરવાના છે અને સમાજના વ્યક્તિ એ બાબતે સહકાર આપે અને જાગૃત થાય એવી મારી નમ્ર વિનંતી છે। જે પણ આપણો કાર્યકર્તા આવે તો એને સહકાર આપજો અને આ જે તમારા સુધી બધી દરેક માહિતી આવશે નજીકમાં તો તમે સહકાર આપો એવી વિનંતી। સરકાર દ્વારા એમણે જે નોકરી માટે, જે ખરાઈ માટે જે દાખલા માગ્યા છે એમાં ઉમેદવારના શાળા છોડ્યાનું જાતિનું પ્રમાણપત્ર, પિતાનું જાતિનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, દાદાનું, પરદાદાનું, એ જ રીતે આખા પેઢીનામાં પ્રમાણે એ લોકો દરેક ઉતારા માગે છે। તો હવે જે હોશિયાર હશે, જે ભણેલો વર્ગ હશે તેની પાસે હશે એ લાવશે, બાકીના ક્યાંથી લાવશે એમ।